હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ફરસી પૂરી, જે બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકાય છે અને દિવાળીમાં પણ બનાવી શકાય છે, જે ખાવામાં એકદમ સોફ્ટ રહે છે અને ક્રિસ્પી પણ બને છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસિપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસિપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઘઉંના લોટની ફરસી પૂરી બનાવવા 2 કપ ઘઉંનો લોટ લઈશું. ઝીણો જે રોટલી બનાવીએ છીએ ને તે લોટનો જ ઉપયોગ કર્યો છે. તેમાં 1 ચમચી જીરું એડ કરવાનું, અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરીશું, 1/4 ચમચી જેટલો મરી પાવડર એડ કરવાનો. તો મરી પાવડર એડ કરવો ઓપ્શનલ છે. 1 ચમચી મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. ગરમ કરેલું ઘી અથવા તો તેલ 4 ચમચી એડ કરવાનું. તો ઘી એડ કર્યા પછી આ રીતે ચમચીની મદદથી મિક્સ કરીશું, કેમ કે આપણું ઘી બહુ જ ગરમ છે. અને ત્યાર પછી હાથેથી આ રીતે સરસ મસળીને મિક્સ કરી લેવાનું અને આ રીતે મુઠ્ઠી પડતું મોવણ એડ કરવાનું છે. હવે તેમાં 2 ચમચી ઝીણો રવો એડ કરવાનો. ધ્યાન રાખવાનું કે જે ઝીણો રવો આવે છે તે જ એડ કરવાનો, તો આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. અને હવે હસેકું ગરમ પાણી લેવાનું અને તે થોડું થોડું એડ કરીશું. તો અડધી વાટકી જેવું મેં હસેકું પાણી લીધું છે. જો વધારે પાણી એડ કરીશું અને ઢીલો લોટ થઈ જશે તો આપણી પૂરી ક્રિસ્પી નહીં બને, જેથી ધ્યાન રાખીને થોડું થોડું પાણી એડ કરવાનું. તો આ રીતે મીડિયમ કઠણ એવો લોટ બાંધી લઈશું. તો આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. અને હવે તેમાં અડધી ચમચી જેવું તેલ એડ કરીને લોટને મસળીને સ્મૂથ કરી લઈશું. તો 2 મિનિટ જેવું આ રીતે મસળી લેવાનું. અને હવે ઢાંકણ ઢાંકીને 15 થી 20 મિનિટ રહેવા દઈશું, જેથી આપણો રવો સારી રીતે ફૂલી જાય. તો 20 મિનિટ પછી લોટને પાછું ફરી 1 મિનિટ માટે મસળી લેવાનો. તો આ રીતે પૂરી તમે જરૂરથી બનાવજો, મેંદા કરતાં પણ સરસ પૂરી બનશે. અને હવે તેના નાના નાના લુઆ કરી લેવાના. તમારે જે સાઇઝની પૂરી બનાવી હોય તે સાઇઝના લુઆ કરી લેવાના. અને લુઆને આ રીતે વેલણની મદદથી વણી લઈશું અને મીડિયમ થીક એવી પૂરી વણી લેવાની. બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એ રીતે પૂરી વણી લઈશું. અને તેને ચપ્પાની મદદથી કાપા કરી લેવાના, જેથી આપણી પૂરી ફૂલે નહીં. બસ આ રીતે આપણી પૂરી તૈયાર કરી લેવાની. તો બીજી રીતે મોટો લુઓ લેવાનો અને તેને મોટું રોટલી જેવું વણી લઈશું. તેને પણ આપણે મીડિયમ થીક જ વણી લેવાનું. અને તેને નાની વાડકીની મદદથી ગોળ શેપમાં કાપી લેવાનું. તો આ રીતે પૂરી એક સરખી સરસ બનશે. તો આ રીતે પણ બનાવી શકાય. અને તેને કાંટાની મદદથી ગોલ કરી લેવાનું અથવા તો ચપ્પાની મદદથી કાપા કરી લેવાના. તો આ રીતે પણ પૂરી આપણે બનાવી શકીએ. અને સાઈડનો લોટ કાઢી લેવાનો અને ફરી વણી દેવાનો. તો આ રીતની આપણે પૂરી તૈયાર કરી લેવાની છે. તો હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. સહેજ મીડિયમ ગરમ એવું જ કરવાનું. લોટ આ રીતે ધીમેથી ઉપર આવે તેવું તેલ ગરમ કરવાનું છે. અને મીડિયમ આંચ રાખીને પૂરીને એડ કરી લેવાની તેલમાં. તો પૂરીને ફાસ્ટ આંચ રાખીને નથી તળવાની. જો ફાસ્ટ રાખીશું ને તે તરત કલર ચેન્જ થઈ જશે પૂરીનો અને ક્રિસ્પી નહીં બને. તેથી આપણે મીડિયમ આંચ રાખીને જ પૂરીને સરસ ક્રિસ્પી કરી લેવાની. તો આ રીતે પલટાવીને તેને ક્રિસ્પી કરી લઈશું. પૂરીને હંમેશા મીડિયમ આંચ પર જ તળવાની, તો સરસ ક્રિસ્પી બનશે. તો ગોલ્ડન જેવો કલર થઈ જાય એટલે પૂરીને આપણે કાઢી લઈશું. બસ આ રીતનો થઈ જાય એટલે પૂરીને આપણે કાઢી લેવાની. અને તે જ રીતે આપણે બધી જ પૂરીને તળી લઈશું.
તો સરસ એકદમ ક્રિસ્પી એવી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ એવી ઘઉંના લોટની ફરસી પૂરી બનીને તૈયાર છે. તેને એરટાઇટ ડબ્બામાં ભરી લેવાની અને આ પૂરીને તહેવારોમાં પણ બનાવી શકાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ અહીંયા ક્રિસ્પી પૂરી બની છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.